ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હોટલ કે ઢાબાના ભૂલાવી દે એવા પંજાબી ચટાકેદાર છોલે અને સાથે ઇન્સ્ટન્ટ ઘઉંના લોટના કુલચા બનાવીશું. આ છોલે આપણે અમૃતસરી સ્ટાઇલ છોલે બનાવીશું અને ભટુરા સાથે તો તમે બહુ જ ખાતા હશો, પણ ક્યારેક આ રીતે કુલચા સાથે ખાશો તો બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં રાત્રે જ 1.5 કપ આ કપ મેઝર કરી કાબુલી ચણા, જે સફેદ ચણા આવે એ મેં ધોઈ અને ઉપર સુધી પાણી ભરી પલાળી દીધા હતા. અને તમે જોઈ શકો છો હવે ડબલ સાઇઝમાં મોટા અને આ રીતે તમે ઇઝીલી એને બ્રેક કરી શકશો એવા પલળી ગયા છે. આ રીતે પલળી જાય એટલે એને એક પાણીથી ધોઈ પાણી નિતારી પ્રેશર કુકરમાં આપણે કાબુલી ચણા, પલાળેલા કાબુલી ચણા ઉમેરી દઈશું. 2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને સાથે એક મોટું બટેટું લઈ છાલ ઉતારી એના ટુકડા કરી ઉમેરી દઈશું. તો આનાથી રસો જાડો થશે અને બહુ ક્રીમી એવો ટેસ્ટ આવશે. હવે આપણે 2 ટી બેગ્સ, જો તમારા પાસે ટી બેગ્સ ન હોય તો તમારે પોટલીમાં 2 ટીસ્પૂન જેટલી ચા બાંધી અને ઉમેરી દેવાનું. 1 તજનો ટુકડો, 2 થી 3 તમાલપત્ર, 3 લવિંગ, 6 થી 7 આખા મરી, 2 લીલી એલચી અને 1 મોટી એલચી ઉમેરી દઈશું. અને સાથે આપણે એમાં 3.5 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા આપણે અમૃતસરી સ્ટાઇલ આ છોલે બનાવી રહ્યા છીએ એટલે એમાં ચાની બેગ તમારે ઉમેરવાની. મિક્સ કરી દઈશું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 6 થી 7 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો એકદમ બટરી એવા સારા એવા બફાઈ જવા જોઈએ. એ બફાય ત્યાં સુધીમાં આપણે કુલચેનો લોટ બાંધી લેશું. એના માટે એક બાઉલમાં 2.5 કપ જેટલો ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ ઉમેરી દઈશું. હું આ મેંદા વગર બનાવી રહી છું, તમે મેંદો પણ વાપરી શકો. 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂનથી થોડી ઉપર ખાંડ ઉમેરી દઈશું. સાથે 1/2 ટીસ્પૂન બેકિંગ પાવડર અને 1/4 ટીસ્પૂન ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરી મિક્સ કરી દઈશું. આ રીતે કોરા ઇન્ગ્રેડિયન્ટ્સ પહેલાં મિક્સ કરી દેવાના. અને હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ અને 1/4 કપ જેટલું દહીં. દહીં અહીંયા મીડિયમ એવું લેવાનું છે, બહુ ખાટું પણ નહીં, બહુ મોડું પણ નહીં. મિક્સ કરી દઈશું. અને હવે હલકું ગરમ મેં પાણી લીધું છે, થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ તો ઢીલો જ લોટ રાખવાનો છે. તો રોટલીના લોટ જેવો લોટ સોફ્ટ રાખીશું. તો અહીંયા તમને 1 કપથી થોડા ઓછા પાણીની જરૂર પડશે. થોડું થોડું હલકું ગરમ પાણી ઉમેરતા જઈ અને લોટ મેં બાંધી લીધો છે. આ રીતે લોટ બંધાઈ જાય એટલે આપણે લોટ પર થોડું તેલ ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. તો લોટ સ્મૂથ થઈ જાય એટલે આપણે એને ઢાંકી 10 મિનિટ માટે રેસ્ટ થવા દઈશું એટલે લોટ ફૂલી જશે. હવે એક મસાલો છોલે માટે તૈયાર કરીશું. એના માટે એક વાટકીમાં 1/2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લેશું, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1/2 ટીસ્પૂન સંચળ, 2 ટેબલ સ્પૂનથી થોડો ઓછો છોલેનો મસાલો, તો છોલે મસાલા જે આવે એ મેં લીધો, 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરીશું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણાનો પાવડર ઉમેરી આ રીતે મિક્સ કરી મસાલો મેં તૈયાર કરી લીધો છે. તમે અહીંયા ધાણા જીરું પણ ઉમેરી શકો છો, તો એ અલગ અલગ પાવડર ન ઉમેરવા હોય તો. અને હવે પ્રેશર કુકર આપણું થઈ ગયું છે. તો મેં 7 વિસલ કર્યા અને પછી પ્રેશર નીકળવા દેવાની. આ રીતે ઢાંકણ ખોલી અને ચણા પ્રેસ કરવાના. તો કાબુલી ચણા છે એકદમ સોફ્ટ એવા તમારે બફાઈ જવા જોઈએ, એકદમ બટરી જેવા લાગવા જોઈએ. હવે પાણીમાંથી તો તમાલપત્ર, તજ, ટી બેગ્સ અને જે આખી એલચી મોટી છે એ કાઢી લઈશું. તમારે લવિંગ અને મરી પણ જો કાઢી લેવા હોય, લીલી એલચી પણ કાઢી લેવી હોય તો કાઢી લેવાનું. આ રીતે આપણે એક બાઉલમાં પાણી કાઢી લઈશું. તો આ ફ્લેવરવાળું પાણી છે, ફેંકવાનું નથી, આપણે ગ્રેવી માટે આ વાપરીશું. અને છોલે આ રીતે મેં અલગ કરી લીધા છે. મસાલો પણ તૈયાર છે. હવે આપણે છોલેનો વઘાર કરીશું. એના માટે એક પેન લેશું અને એમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1/2 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી હિંગને થોડી સતરાવા દઈશું. હિંગ થોડી સતરાવા લાગે એટલે એક મોટી ડુંગળી ઝીણી કટ કરેલી ઉમેરી દઈશું અને ડુંગળીને 3 થી 4 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાતળી લઈશું. હલકો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી ડુંગળીને સતરાવા દેવાની છે. તો નેચરલી ગળપણ ડુંગળીનું આવશે અને બહુ સારો એવો ફ્લેવર આવશે. તો ડુંગળી તમે જોઈ શકો છો બ્રાઉન જેવી થઈ ગઈ છે. હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન
આદુ લસણની પેસ્ટ ફ્રેશ મેં વાટીને ઉમેરી છે અને એને આપણે 2 મિનિટ જેવું સાતળવાનું છે. તો કચાશ લસણની દૂર થઈ જાય ત્યાં સુધી સારી રીતે મીડિયમ ફ્લેમ પર સાતળી લેવાનું. હવે આ રીતે સતળાઈ ગયું છે. હવે અહીંયા મેં 3 મોટા ટમેટાં લઈ અને એની પ્યોરી કરી ઉમેરી દીધું. તો 1 કપથી થોડી ઉપર ટમેટાની પેસ્ટ કરી તમારે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું અને આપણે ટમેટાની આ પેસ્ટ થોડી થીક થઈ જાય ત્યાં સુધી થવા દેવાની છે. તો ઢાંકી હું એને 4 મિનિટ જેવું થવા દઈશ. તો લગભગ મેં અહીંયા 5 મિનિટ જેવું ટમેટાને થવા દીધું અને આ રીતે પેસ્ટ છે એ થીક થઈ ગઈ. ટમેટાની પ્યોરી જે આપણે ઉમેરી હતી. હવે અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો ટમેટાના ભાગનું જ મીઠું ઉમેરીશું. મિક્સ કરી 1 મિનિટ જેવું પાછું સાતળી લઈશું. 1 મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ આ રીતે ઉપર આવી ગયું. જે મસાલો બનાવ્યો એ ઉમેરી દઈશું. મિક્સ કરીશું, એનો સારો એવો કલર આવી જશે. તો અહીંયા તમારે રેગ્યુલર લાલ મરચું થોડું ઉમેરવું હોય, છોલે તમારે તીખા બનાવવા હોય તો ઉમેરી શકો છો, પણ હું માઇલ્ડ એવા બાળકો પણ ખાઈ શકે એવા બનાવી રહી છું. અને મસાલો ઉમેરી અને 2 થી 3 મિનિટ જેવું એને સાતળી લઈશું. તો થોડું તેલ અલગ થશે ત્યાં સુધી થવા દેવાનું. તો મેં બહુ તેલ નથી ઉમેર્યું એટલે બહુ અલગ નહીં થાય, પણ જો તમે વધારે તેલ ઉમેરશો તો અલગ થશે. મસાલો સતળાઈ જાય એટલે આ રીતે છોલે જે બાફેલા છે એ કુકરમાં થોડું પાણી હતું એના સહિત મેં ઉમેરી દીધું છે. મસાલા સાથે મિક્સ કરી દઈશું છોલેને. તો કાબુલી ચણાને મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધા અને હવે આ રીતે આપણે જે પાણી સાઈડમાં રાખ્યું હતું એ મેં બધું જ ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને હવે આપણે 10 મિનિટ જેવું આ કાબુલી ચણાને મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. એટલે એકદમ સારો એવો ગ્રેવીનો ટેસ્ટ આવી જશે. અને હવે મસાલા સાથે 10 મિનિટ જેવું છોલેને આપણે થવા દેવાનું છે. સાથે મેશર લઈ અને 4 થી 5 વાર તમારે આ રીતે મેશ કરવાનું છે. જે બટેટા આપણે લીધા એને જ મેશ કરવાના છે વધારે. અને આ રીતે થોડા છોલેને પણ મેશ કરશો એટલે બહુ સારો એવો ટેસ્ટ આવશે. 10 મિનિટ જેવું આપણે એને ઉકળવા દઈશું અને પછી આ રીતે મીઠું એડજસ્ટ કરી લઈશું. ખટાશ ઓછી લાગે તો થોડો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો આપણા છોલે તૈયાર છે. હું એને ઢાંકી સાઈડમાં મૂકીશ. લાસ્ટમાં આપણે એમાં લીલા ધાણા ઉમેરી દઈશું. હવે જે કુલચેનો લોટ બાંધીને રાખ્યો હતો એને લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો એને રેસ્ટ થવામાં માત્ર 10 જ મિનિટની જરૂર છે, પણ છોલે બનવામાં જેટલી વાર લાગી એટલે આ રીતે લોટને રેસ્ટ થતાં 15 મિનિટ જેવું થઈ ગયું. આ રીતે લોટને થોડો મસળી હાથ પર થોડું તેલ લગાવી દઈશું અને આપણે આ રીતે એક લુવો લઈ એને મસળી લઈશું. અને હવે સૂકો ઘઉંનો લોટ જ આ રીતે છાંટી અને આ રીતે આંગળીઓના મદદથી પહેલાં આપણે આ રીતે એને ફેલાવી દઈશું. તો આ રીતે મેં ફેલાવી દીધું અને હવે હળવા હાથે 2 થી 3 વાર તમારે વેલણથી એને વણવાનું છે. તો બહુ આપણે વધારે પ્રેશર નથી દેવાનું. હળવા હાથે થોડું થોડું એને વણી લઈશું એટલે આપણું કુલચું તૈયાર છે. કુલચા હંમેશા થોડા જાડા જ હોય તો આપણે એકદમ પાતળું નહીં વણીએ, આ રીતે એને વણી લઈશું. તો મેં વણી લીધું. ઉપરથી થોડા આપણે આ રીતે કાળા તલ, થોડા લીલા ધાણા છાંટી દઈશું. એકવાર આપણે પાછું એને આ રીતે પ્રેસ કરી અને આ રીતે ચિપકાવી દઈશું. તો કુલચું આપણું તૈયાર છે શેકવા માટે. આપણે એને હાથમાં લઈ લઈશું અને મેં નોનસ્ટિક ઢોસાનો તવો ગરમ કર્યો છે. આ રીતે પાછળનો ભાગ પહેલાં હલકા ગરમ તવા પર ઉમેરી દઈશું. સાઈડમાં આ રીતે થોડું પાણી છાંટી દઈશું. તો ગરમ થઈ જાય પછી આ રીતે પાણી છાંટી અને ઢાંકી દેવાનું. ઢાંકી 1 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો 1 મિનિટ જેવું થશે. આ રીતે તમે પાણી છાંટશો એટલે કુલચુમાં સ્ટીમ આવશે અને એના લીધે થઈને જેમ પાવ લાગે એવું તમને ખાવામાં કુલચું લાગશે. ઉપરથી થોડું ઘી લગાવી દઈશું આ રીતે અને આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. અને પાછળની સાઈડ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન આવી ગઈ. પાછળની સાઈડ પણ આપણે થોડું અમથું ઘી લગાવી દઈશું. પાછું આપણે એને ઢાંકી 1 મિનિટ જેવું થવા દઈશું. હવે કુલચાને તમારે જેટલું શેકવું હોય એવું તમારે મીડિયમ ફ્લેમ કરી અને આ રીતે થોડું પ્રેસ કરી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી શેકી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને પરફેક્ટ એવું ઘઉંના લોટના જ મેં કુલચા બનાવ્યા છે. છોલેને આ રીતે તમે જોઈ શકો છો થોડીવાર તમે રાખશો એટલે એકદમ થીક અને ટેસ્ટી એવા થઈ જશે. અને છોલેમાં આપણે લીલા ધાણા નથી ઉમેર્યા તો આપણે પહેલાં લીલા ધાણા ઉમેરી દઈશું
અને પરફેક્ટ ક્રીમી એવા. તો રસો તમારે પહેલેથી થોડો વધારે જ રાખવાનો. તમે જો છોલે પહેલાંથી બનાવીને મૂકવાના હોય તો, નહીંતર આ રીતે તમે જોઈ શકો છો ઘટ્ટ પણ થઈ જશે. તો પરફેક્ટ એવા છોલે, લીલા ધાણા મેં ઉમેરી દીધા અને એ જ રીતે મેં બીજા બધા કુલચા પણ બનાવી લીધા છે. હવે આ છોલે આપણે અમૃતસરી સ્ટાઇલ બનાવી રહ્યા છીએ અને રેસ્ટોરન્ટને ઢાબા સ્ટાઇલ બનાવી રહ્યા છીએ. તો આપણે એના પર એક વઘાર રેડીશું. એના માટે મેં અહીંયા વઘારિયું ગરમ કર્યું છે, એમાં આપણે ઘી ઉમેરીશું. અડધો ટેબલ સ્પૂન જેટલું ઘી, એમાં 1 ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન જેટલું ઝીણું કટ કરેલું લસણ, 2 લીલા મરચાં, થોડી હિંગ ઉમેરી દઈશું. મરચાંને થોડા સતળાવા દઈ ગેસની આંચ બંધ કરી દઈશું અને આ રીતે વઘારને થોડો ઠંડો થાય પછી જ એમાં કાશ્મીરી લાલ મરચું અડધી ટીસ્પૂન જેટલું ઉમેરી મિક્સ કરી દઈશું. તો થોડું ગરમ હોય ત્યારે જ તમારે લાલ મરચું ઉમેરવાનું, નહીંતર તરત જ બળી જશે. તો આ રીતે આપણા છોલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવા તૈયાર છે. આપણે ગરમ ગરમ છોલેને સર્વિંગ બાઉલમાં કાઢીશું. ઉપરથી જે વઘાર આપણે રેડી કર્યો એ થોડો આપણે આ રીતે ઉપરથી ઉમેરી દઈશું અને ગરમ ગરમ કુલચે સાથે ગરમ ગરમ આ છોલેને સર્વ કરો. સાથે પાપડ, સેલડ અને લચ્છા ડુંગળીનું સેલડ હોય તો ડુંગળીના રિંગ કરી અલગ કરી અને એમાં લીંબુ, મીઠું અને લાલ મરચું, ધાણા જીરું ઉમેરી મસળી રેડી કરી લેવાનું. અને કુલચું તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને ઘઉંના લોટનું. આ રીતે એમાં જાળી પણ ખૂબ જ પડશે. તો તમારે ઈસ્ટવાળા કુલચા પણ બનાવવા હોય તો મને કહેજો. એકદમ બેકરી સ્ટાઇલ આપણે તવા પર જ બનાવીશું. તો આ રીતે ગરમા ગરમ છોલે કુલચેની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.